2 મિનિટમાં જમવાનો સ્વાદ વધારે એવા મરચાં બનાવવા માટે આપણે મીડિયમ તીખા એવા મરચાં લીધા છે। તો તમે કોઈપણ જાતના મરચાં લઈ શકો છો, મોડા કે મીડિયમ તીખા કે તીખા। હવે આને આપણે લાંબા ચીરિયાઓમાં કટ કરી લીધા છે। આ ટોટલ 200 ગ્રામ જેટલા મરચાં છે, જેની અંદર આપણે 1.5 ટેબલસ્પૂન જેટલો સોફ્ટ ગોળનો ઉપયોગ કર્યો છે। તો જે નરમ ગોળ હોય એનો જ ઉપયોગ કરો, જેનાથી એને મિક્સ કરવામાં વાંધો ના આવે। હવે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું। ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને આનો કલર સારો આવે એ માટે આપણે 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી રહ્યા છીએ। ત્યારબાદ અચારી ફ્લેવર માટે જે આપણે અચાર મસાલો આવે છે તૈયાર અથાણાનો મસાલો, એ 2 ટેબલસ્પૂન જેટલો નાખી રહ્યા છીએ। તો મેં અત્યારે રામદેવનો મસાલો યુઝ કર્યો છે, તમે કોઈપણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો। તો 2 ટેબલસ્પૂન જેટલો મસાલો નાખીને હાથોની મદદથી આપણે એને સારી રીતે ચોળી લેવાનું છે, જેથી જે ગોળ છે એ મેલ્ટ થઈ જાય। તો આવી રીતે ગોળની જે કણીઓ હોય એને દબાવી લેવાની અને એને સારી રીતે આપણે મસળીને મિક્સ કરવાનો છે। હાથોની મદદથી મસળીને મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થઈ જશે। ચમચાની મદદથી મસાલાઓ સારી રીતે ભેળવાતા નથી, એટલે હાથનો જ ઉપયોગ કરો અને આવી રીતે કણીઓ ભાંગતા જાવી અને એને ચોળતા જવું। તો 3 થી 4 મિનિટ સુધી તમે ચોળશો ને તો હાથની ગરમીને કારણે પણ ગોળ મેલ્ટ થવા માંડે છે અને અંદર આપણે મીઠું નાખ્યું છે એટલે ફટાફટ બધા મસાલાઓ છે એ મરચાંમાં ભળી જાય છે। હવે આ મરચાંને સાચવવા માટે અને ચટપટો ટેસ્ટ લાવવા માટે આપણે અડધા લીંબુનો રસ નીચોવીને નાખીશું। તો લીંબુ અહીં પ્રિઝર્વેટિવનું કામ કરશે આપણું, સાથે સાથે ખૂબ જ ચટપટા આપણા મરચાં તૈયાર થઈને આવે છે, કારણ કે આ મરચાંમાં ખટાશ પણ છે, ગળાશ પણ છે અને તીખાશ પણ છે। ફરી પાછું હાથોની મદદથી આપણે આવી રીતે મિક્સ કરી લેશું। જો તમને હાથોમાં મરચાંને કારણે બળતરા થતી હોય તો મરચાં મિક્સ કરતાં પહેલાં હાથોમાં ઘી લગાડી લેવું, જેના કારણે મરચાંની જે તીખાશ છે એ હાથોમાં બળતરા ન લાગે નહીં। અને આ સમયે તમારે મસાલાઓ ચેક કરી લેવા। જો તમને એમ લાગે કે કાંઈ ઓછું વધતું છે તો તમે એડ કરી શકો છો। તો આ સમયે મને થોડોક અચાર મસાલો ઓછો લાગી રહ્યો છે, તો હું 1/2 ટેબલસ્પૂન જેટલો અચાર મસાલો ઉપરથી નાખી રહી છું। અને સાઈડમાં મેં 1.5 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું। તો અહીં તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે, જેની અંદર આપણે હિંગ નાખીશું। તો 1/4 ટીસ્પૂન જેટલો હિંગ પાવડર નાખીને આ ગરમ તેલને આપણે આ મરચાં ઉપર રેડી દેશું। તો અહીં સિંગ તેલનો ઉપયોગ કરશો તેના કારણે મરચાં છે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે। હવે તેલ ગરમ છે એટલે આપણે ચમચીની મદદથી આને મિક્સ કરી લઈશું। આ મરચાંને તમે 4 થી 5 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો। અમને આ મરચાં ક્રન્ચી હોય ત્યાં સુધી જ ભાવે છે, તો અમે સવાર અને સાંજ બંને ટાઈમ ખાતા હોઈએ છીએ। પણ જો તમને સોફ્ટ મરચાં પસંદ હોય તો તમે 4 થી 5 દિવસ સુધી આને સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો, કાચના એરટાઇટ કન્ટેનરમાં। તો આ મરચાં તૈયાર છે પીરસવા માટે। તો આ મરચાં થેપલા સાથે તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, સાથે સાથે સાંજના કે સવારના જમણમાં તમે સાઈડમાં રોજ લઈ શકો છો। અત્યારે મરચાં ખૂબ જ સરસ આવી રહ્યા છે, તાજા અને કૂણા। તો આવા મરચાં એકવાર ઘરે જરૂરથી બનાવજો। ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો। મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો। બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે। હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ।